After a detailed assessment of the evolving macroeconomic and financial developments and the outlook, it decided unanimously to keep the policy repo rate unchanged at 6.5%. The MPC also decided by a majority of 5 out of 6 members to remain focused on withdrawal of accommodation to ensure that inflation progressively aligns to the target while supporting growth. The overall inflation outlook, however, is clouded by uncertainties from the fall in Kharif sowing for certain key crops like pulses and oilseeds, lower reservoir levels, and volatile global food and energy prices. The MPC remains highly alert and prepared to undertake timely policy measures as may be necessary in order to align inflation to the target and anchor inflation expectations. While major central banks are signaling a peaking of their rate hike cycle, there are indications that the tight monetary policy stance could persist for longer than anticipated earlier. The ICRR was reviewed on September 8th and is being discontinued in a phased manner ending October 7th. Elevated levels of MSF borrowings amidst substantial funds parked under the standing deposit facility is symptomatic of skewed liquidity distribution in the banking system. Going forward, while remaining nimble, we may have to consider OMO sales, that is open market sales of government securities, to manage liquidity consistent with the stance of monetary policy. તો આરબીઆઈની પોલિસી ઉપર માર્કેટ દિગ્ગજોનું શું કહેવું છે, આવો એ સાંભળીએ. આવતા 6 મહિનાની અંદર આફ્ટર ગુડ મોન્સૂન, ગુડ ક્રોપિંગ સિઝન, આઈ થિંક ઇકોનોમીની અંદર એક મોટો થ્રસ્ટ આવવો જોઈએ અને ઇલેક્શનના પીરિયડના પહેલા જ્યારે ઇકોનોમીમાં મેજર સ્પેન્ડિંગ થતા હોય એને કારણે કન્ઝ્યુમરના હાથમાં ડિસ્પોઝેબલ ઇન્કમ વધારે આવશે. આ બધા ફેક્ટરને ધ્યાનમાં રાખીને લિક્વિડિટી માર્કેટમાં ઇન્ટેક રહે એ આરબીઆઈએ એન્શ્યોર કર્યું છે અને દેટ ઇઝ વોટ ઇઝ ગેટિંગ રિફ્લેક્ટેડ ઇન્ટુ ધી stock prices of the banking stocks as well, along with the other infrastructure companies. મોનેટરી પોલિસીનું પણ ભારતીયકરણ થઈ રહ્યું છે ઇન ધ સેન્સ ડેવલપ્ડ કન્ટ્રીઝ, ખાસ કરીને યુએસ ફેડ છે, એમનું જે પોલિસી સ્ટાન્સ રહ્યું છે ઇન્ક્રીઝ ટુ કંટ્રોલ ઇન્ફ્લેશન, એમનો ફેડ રેટ, વી હેવ નોટ ફોલોડ દેટ. આપણી છેલ્લી 3 પોલિસીમાં સ્ટેટસ કો ઇઝ મેન્ટેન્ડ. નવું નોર્મલ ઇન્ફ્લેશન હા હવે 2026માં, કારણ કે આ 5 વર્ષનું એગ્રીમેન્ટ છે બિટવીન સેન્ટ્રલ ગવર્મેન્ટ એન્ડ આરબીઆઈ, હું દ્રઢપણે માનું છું 2026 whichever government comes to the power, આ 4% ટાર્ગેટ વિલ બીકમ 5%, કારણ કે આખા વિશ્વમાં ઇન્ફ્લેશનનું જે મિનિંગ છે, હાઉ ટુ મેઝર ઇટ, જે ટાર્ગેટ છે એ ઉપરની તરફ જતું રહ્યું છે. ધીસ ઇઝ બીકોઝ ઓફ કોવિડ ઇન્ડ્યુસ લોકડાઉન એન્ડ વોટ ફોલોડ આફ્ટર દેટ સપ્લાય ચેઇન ડિસરપ્શન્સ. ઇન્ફ્લેશન આપણે એનું જે બેન્ડ છે અમે 4% નું ટાર્ગેટ રાખશું. મને લાગે છે કે એ એક્સટર્નલ ઉપર વધારે નિર્ભર છે, કેમ કે આપણે જોવા જઈએ તો ઇન્ફ્લેશનનું જે વધારે ઇફેક્ટ થાય છે ઇટ ઇઝ ડ્યુ ટુ ઇમ્પોર્ટ ઓફ ઓઇલ, એન્ડ ઓઇલના પ્રાઇસીસ વધી જાય તો ઓટોમેટિકલી ઇન્ફ્લેશન વધી જાય છે. મેન્ટેનન્સ ઓફ હાયર રેટ ઓફ ઇન્ટરેસ્ટ is not directly affecting inflation, કેમ કે external factors વધારે affect કરે છે. So I think જે ગવર્નર સાહેબ કર્યું છે, it is a balanced view of external problems and internal issues, and external is bigger than the internal issues for the rate position. को तो डेफिनेटली एक्सपेक्टेड હતું, પણ ઘણા સેક્શન્સ માર્કેટમાં એવા પણ હતા જે એ લોકોની ખાતરી હતી કે કદાચ લિક્વિડિટીમાં કાંઈ અંતર આવશે, કાંઈ અનાઉન્સમેન્ટ અમુક આવશે, અથવા ઇન્ફ્લેશન જે મોંઘવાઈ છે એમાં પણ કદાચ FY જે 2024 છે એમાં પણ થોડું આપણે ઇન્ક્રીઝ જોવા મળે. એ બંને કાઉન્ટમાં કાંઈ નથી થયું. તો ઓન બેલેન્સ
પોલિસી એક પ્રેક્ટિશનર્સ વ્યૂથી આપ્યું છે. જે તમને બીજી વાત કર્યું કે વિદેશી રોકાણકારો માટે હમણાં યુએસ તમને જોશો વિદેશમાં જે બોન્ડ ડીલ છે એ બહુ અટ્રેક્ટિવ છે. તો જ્યાર સુધી યુએસમાં સ્ટેબિલિટી ન જોવા મળે અમને લાગતું નથી કે તમને ડ્યુરેબલ બેસિસમાં ઇન્ક્રીમેન્ટલી વિદેશી રોકાણકારોનું ઇન્વેસ્ટમેન્ટ ડેટમાં ઇમિડિયેટલી જોવા મળે. ઇન્ફ્લેશન એક બાજુ છે જેમાં એમણે પોતાના પ્રોજેક્શન્સ નથી વધાર્યા. ગ્લોબલી એમણે કીધું કે જે બી પ્રોબ્લેમ્સ છે ઇન્ડિયાને ઇફેક્ટ નહીં કરે એટલું બધું. ડોમેસ્ટિક કન્ઝમ્પશન સ્ટ્રોંગ છે માટે પોલિસીમાં કોઈ પણ ચેન્જ કરવાની જરૂર નથી. ન એમણે જીડીપીના નંબર ઘટાડ્યા છે ન પોલિસીના નંબર્સ ચેન્જ કર્યા છે. અને ઇન્ફ્લેશનમાં એક હલકો 10-20 બેઝિસ પોઈન્ટનો ફરક કર્યો છે. બાકી બહુ સ્ટેબલ પોલિસી આપી છે. એટલે આઈ થિંક પ્રેગ્મેટિક જેને કહેવાય કે એક સંતોષકારક બેલેન્સ્ડ પોલિસી એમણે આપી છે.